આજે આપણે એકદમ ટેસ્ટી અને યુનિક રેસીપી બનાવવાના છીએ. તો આપણે જે ફ્રેન્કી મસાલો બનાવ્યો હતો તેમાંથી જ એકદમ ટેસ્ટી અને ઝટપટ બની જાય તેવી રેસીપી બનાવવાના છીએ. અને ફ્રેન્કી મસાલાની રેસીપી ન જોઈ હોય તો મારી ચેનલમાં જઈને એકવાર જરૂરથી જોઈ લેજો. તો તેમાંથી આ રેસીપી એકદમ ઇન્સ્ટન્ટ અને ઇઝીલી બની જશે. તો અહીંયા મેં પ્લેન રોટલી લઈ લીધી છે. હવે આ રોટલીને એક સરખા નાના પીસમાં કટ કરી લઈએ. તો તમે અહીંયા જોઈ શકો છો કે આ રીતે કટ કરવાથી બધા પીસ સરખા થાય છે. તો તેવી જ રીતે હું બધી રોટલીના સ્ક્વેર પીસ કરી લઈશ. અહીંયા તમે લાંબા પીસ રાખવા હોય તો પણ રાખી શકો છો. તમારી ચોઈસ પ્રમાણે પીસને નાના મોટા કરી શકો છો. તો હવે એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દઈએ. તેલ બરાબર ગરમ થઈ જાય પછી તેમાં આ બધા રોટલીના પીસ નાખી દઈએ. હવે તેને ધીમે ધીમે તળી લઈએ. વચ્ચે વચ્ચે હલાવતા રહીશું જેથી બધા પીસ સરખી રીતે તળાઈ જાય. થોડા સમય પછી રોટલી ગોલ્ડન અને કડક થવા લાગે છે. રોટલી કડક થાય ત્યાં સુધી તેને સારી રીતે તળી લઈએ. હવે બધી રોટલી તળાઈ ગઈ છે. તો હવે આપણે જે ફ્રેન્કી મસાલો બનાવ્યો હતો તે આપણા ટેસ્ટ પ્રમાણે તેમાં ઉમેરી લેવાનો છે. મસાલો સરસ રીતે મિક્સ કરી લઈએ જેથી બધા પીસ પર મસાલો લાગી જાય. તો બસ તૈયાર છે ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી નાસ્તો. ચા સાથે ખાવામાં તો એકદમ સરસ લાગે છે. જો તમારા ઘરે પણ રોટલી વધેલી હોય તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો. ટેસ્ટ એકદમ મજેદાર આવે છે. અને હા, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવા વિડીયો સાથે ફરી મળીએ. જય શ્રી કૃષ્ણ. શકો છો તમારી ચોઈસ પ્રમાણે પીસને નાના મોટા કરી શકો છો. તો હવે એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દઈએ. તેલ બરાબર ગરમ થઈ જાય પછી તેમાં આ બધા રોટલીના પીસ નાખી દઈએ. હવે તેને ધીમે ધીમે તળી લઈએ. વચ્ચે વચ્ચે હલાવતા રહીશું જેથી બધા પીસ સરખી રીતે તળાઈ જાય. થોડા સમય પછી રોટલી ગોલ્ડન અને કડક થવા લાગે છે. રોટલી કડક થાય ત્યાં સુધી તેને સારી રીતે તળી લઈએ. હવે બધી રોટલી તળાઈ ગઈ છે. તો હવે આપણે જે ફ્રેન્કી મસાલો બનાવ્યો હતો તે આપણા ટેસ્ટ પ્રમાણે તેમાં ઉમેરી લેવાનો છે. મસાલો સરસ રીતે મિક્સ કરી લઈએ જેથી બધા પીસ પર મસાલો લાગી જાય. તો બસ તૈયાર છે ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી નાસ્તો. ચા સાથે ખાવામાં તો એકદમ સરસ લાગે છે. જો તમારા ઘરે પણ રોટલી વધેલી હોય તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો. ટેસ્ટ એકદમ મજેદાર આવે છે. અને હા, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ